ચાલો મિત્રો, તો આપણે જે પોઝિટ્રોનના ઉત્સર્જનની અને ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની વાત કરી એમાં આપણે એવું કીધેલું કે જ્યારે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય ગણવામાં આવે ત્યારે આપણે ઇલેક્ટ્રોનના દળને પણ ધ્યાનમાં લઈશું. આના વિશે આપણે વાત કરેલી છે, બરાબર? તો એના આધારિત આપણી પાસે બે દાખલાઓ છે, એ આપણે જોઈએ. જુઓ, પ્રથમ દાખલો છે સ્વાધ્યાયનો દાખલા નંબર 13.13. એની અંદર કીધું છે કે રેડિયો ન્યુક્લાઇડ કાર્બન 11 નું વિભંજન થાય છે અને વિભંજન પ્રક્રિયા આપી છે. વિભંજન પ્રક્રિયાને અંતે આપણને બોરોનનું ન્યુક્લિયસ મળે છે અને સાથે સાથે પોઝિટ્રોનનું ઉત્સર્જન થાય છે અને એ પોઝિટ્રોનના ઉત્સર્જનની સાથે ન્યુટ્રિનો પણ ઉત્સર્જાય. તો અહીંયા આપણે કઈ ઘટના લઈએ છીએ? પોઝિટ્રોનના ઉત્સર્જનની. ક્લિયર? આ માઇન્ડમાં રાખજો. અને એ રેડિયો ન્યુક્લિયાઇડ કાર્બન 11 નું આપણને અર્ધાયુ પણ આપેલું છે 20.3 મિનિટ. એ પ્રક્રિયા આપણને આપી દીધી છે અને કીધું છે કે આ પ્રક્રિયામાં ઉત્સર્જિત પોઝિટ્રોન જે છે એ પોઝિટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા છે 0.960 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. દરેક ન્યુક્લાઇડના દળ પણ આપણને આપેલા છે. કાર્બન પરમાણુના ન્યુક્લિયસનું આપેલું છે, બોરોન માટે પણ આપેલું છે અને ઇલેક્ટ્રોનનું દળ પણ આપેલું છે એટોમિક માસ યુનિટમાં. તો આપણને કીધું છે કે આ પ્રક્રિયાના ક્યુ મૂલ્યની ગણતરી કરો. ક્યુ મૂલ્યની ગણતરી ઈઝી છે, કરી શકીએ આપણે. અને તેને એટલે કે ક્યુ મૂલ્યને ઉત્સર્જિત પોઝિટ્રોનની મહત્તમ ઉર્જા સાથે સરખાવો. એ મહત્તમ ઉર્જા અહીંયા આપી છે 0.960 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. એની સાથે આપણે સરખાવવાની છે. ક્લિયર છે? તો સૌથી પહેલી વાત કરીએ મિત્રો, પ્રક્રિયા જુઓ, પોઝિટ્રોનનું ઉત્સર્જન છે. જો તમને શોર્ટકટ યાદ છે તો ઠીક છે, નહીંતર આપણે એને ગણતરીથી આપણે જોઈ લઈએ. જુઓ, પ્રક્રિયા છે તો પ્રક્રિયામાં ક્યુ મૂલ્ય શું મળે? તો કે ડેલ્ટા એમ ઇન્ટુ સી સ્ક્વેર. ભાઈ ડેલ્ટા એમ એટલે શું? દળ ક્ષતિ છે. તો દળ ક્ષતિ એટલે પ્રક્રિયકનું દળ માઇનસ નિપજનું દળ. તો જોઈએ, પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય ઇઝ ઇક્વલ ટુ પ્રક્રિયકનું દળ. પ્રક્રિયકનું દળ જુઓ, પ્રક્રિયક તરીકે કોણ છે? કાર્બન છે. તો કાર્બનના પરમાણુનું દળ માઇનસ કેટલા ઇલેક્ટ્રોન? 6 ઇલેક્ટ્રોન. તો માઇનસ 6 ટાઈમ માસ ઓફ ઇલેક્ટ્રોન. યાદ છે પ્રક્રિયામાં મેં તમને ઇલેક્ટ્રોનના દળને પણ ધ્યાનમાં લેવાનું કીધેલું હતું. ઓકે, તો આપણને મળી ગયું છે કાર્બન પરમાણુનું દળ એટલે કે પ્રક્રિયકનું દળ માઇનસ નિપજનું દળ. નિપજ તરીકે કોણ છે? બોરોન અને પોઝિટ્રોન છે. તો જુઓ, બોરોનનું દળ અને એની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે? તો કે 5 ઇલેક્ટ્રોન. તો 5 ઇલેક્ટ્રોનના દળને બાદ કરવાના, વાત કરેલી. અને પ્લસ ઇલેક્ટ્રોનનું દળ તો છે જ, પોઝિટ્રોન કે ઇલેક્ટ્રોન દળ તો સરખા જ છે. તો એનું દળ કર્યું છે ઇન્ટુ સી સ્ક્વેર. ક્લિયર થાય છે? ઓકે. અને જ્યારે તમે આને સાદુરૂપ આપશો મિત્રો તો તમારો જવાબ આવશે કાર્બનના ન્યુક્લિયસનું દળ માઇનસ બોરોનના ન્યુક્લિયસનું દળ માઇનસ 2 ટાઈમ માસ ઓફ ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોનનું દળ. અને આ અંતિમ સૂત્ર આપણે ડાયરેક્ટ યાદ રાખવાનું તમને કીધેલું. ખ્યાલ છે? ઓકે. અને જો યાદ નથી તો આપણે અહીંયા ગણતરી કરીને પણ તમને દર્શાવ્યું છે. તો દળ ક્ષતિ ઇન્ટુ સી સ્ક્વેર એટલે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય મળી જાય. પણ જો તમને ડાયરેક્ટ યાદ રહેશે તો વેલ એન્ડ ગુડ, ખૂબ સારી વાત છે કે ભાઈ પોઝિટ્રોનનું જ્યારે ઉત્સર્જન થતું હોય ત્યારે એક કિસ્સામાં પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય આ સૂત્રથી અપાય. બસ આ જ વાત છે. હવે તમે ગણતરી કરવા માટે કિંમતો મૂકી દો. કાર્બન પરમાણુના ન્યુક્લિયસનું દળ, એવી રીતે બોરોન માટે અને ઇલેક્ટ્રોન માટે મૂકી દો કિંમત. અને 1 એટોમિક માસ યુનિટને સમતુલ્ય ઉર્જા કયા સૂત્રથી અપાય? તો કે 931.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. એનું આંકડાકીય મૂલ્ય છે જ આપણી પાસે. ગણતરી કરતા તમને અંતિમ જવાબ મળશે મિત્રો ક્યુ મૂલ્યનો 0.96239 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, આ સમગ્ર પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય મળી ગયું. હવે જુઓ, તો આ ક્યુ મૂલ્યની ગણતરી કરાઈ ગઈ. હવે એ ક્યુ મૂલ્યને કોની સાથે સરખાવવાનું છે? ઉત્સર્જિત પોઝિટ્રોનની મહત્તમ ઉર્જા સાથે. મિત્રો તમે ક્યુ મૂલ્યનો જવાબ જુઓ 0.9622. આપણે 4 આંકડા લઈએ અને અહીંયા જરા જુઓ તો જે મહત્તમ મૂલ્ય આપણને આપેલું છે ઓલરેડી ઉત્સર્જિત પોઝિટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા, એ જુઓ. આ બંને મૂલ્યો જરા જુઓ. આ બંનેને આપણે સરખામણી કરવાની કીધી છે. 0.960 અને 0.962. કઈ લાંબો ફરક છે? નથી. એનો મતલબ શું થયો કે આ ક્યુ મૂલ્ય જે છે એ બધી જ ઉર્જા કોણ મેળવી જાય છે? તો કે આ ઉત્સર્જિત થતો પોઝિટ્રોન મેળવી જાય છે. સમજ આવી? કેમ કે લગભગ બંને મૂલ્યો સરખા છે. અને પોઝિટ્રોન કેટલી ઉર્જા મેળવી જાય છે? તો કે લગભગ ક્યુ મૂલ્ય જેટલી છે, જેનાથી ઓછી છે. અહીંયા 0.962 છે અને અહીંયા 0.960 છે, થોડીક ઓછી. તો એનું કારણ શું? તો આપણે જોઈએ કે ભાઈ આ તમે આ જે પ્રક્રિયા આપી છે એમાં નિપજો જુઓ. નિપજોમાં બોરોન તત્વ કેવું છે? તો કે ઇલેક્ટ્રોન અને ન્યુટ્રિનોની સરખામણીમાં ભારે છે.
તો આ બોરોનનું ન્યુક્લિયસ ખૂબ જ ભારે છે ભાઈ, ખૂબ જ ભારે હોય તો વેગ એનો કેવો હોય, લગભગ 0 હોય. હું સાવ શૂન્ય નથી કહેતો, પણ લગભગ એ શૂન્ય હશે. ખૂબ જ ભારે હોય તો એનો વેગ કેવો હોય, શૂન્ય હોય બોરોનના ન્યુક્લિયસ માટે. અને ન્યુટ્રિનો માટે આપણે શું કહીએ છીએ, ન્યુટ્રિનો ખૂબ હળવા હશે. ખૂબ હળવા હોય એનો મતલબ કે એનું દળ કેવું હોય, લગભગ શૂન્ય હોય. બંને વસ્તુ સમજો. બોરોન ખૂબ ભારે છે તો એનો વેગ છે લગભગ શૂન્ય હોય, કેમ કે હલનચલન ન કરી શકે, ગતિ ન કરી શકે. અને ન્યુટ્રિનો ખૂબ હળવા છે તો હળવા છે એટલે લગભગ એનું દળ શૂન્ય હોય. તો હાફ mv² મુજબ બોરોનની ગતિ ઉર્જા પણ લગભગ શૂન્ય થઈ, અને અહીંયા હાફ mv² મુજબ ન્યુટ્રિનો કણની ગતિ ઉર્જા પણ લગભગ શૂન્ય થઈ. તો બધું જ મૂલ્ય કોને મળી જવાનું, તો બધું જ મૂલ્ય છે એ કોને મળી જશે, આ ઉત્સર્જાતા જે પોઝિટ્રોન છે એને મળી જશે. તો ક્લિયર છે કે ભાઈ જે પણ ક્યુ મૂલ્ય છે કોના જેટલું હશે, ગતિ ઉર્જાના ફેરફાર જેટલું. અને ગતિ ઉર્જાનો ફેરફાર એટલે નિપજોની ગતિ ઉર્જા માઇનસ પ્રક્રિયકોની. તો સ્થિર કોણ ગણી શકાય, તો કે બોરોન ભારે છે એટલે સ્થિર, એની ગતિ ઉર્જા શૂન્ય. ન્યુટ્રિનો છે એ દળમાં હળવા છે, હલકા છે એટલે એની ગતિ ઉર્જા શૂન્ય. અને કાર્બન પરમાણુને તો આપણે સ્થિર જ ધારીએ ભાઈ, બરાબર, તો એની ગતિ ઉર્જા પણ શૂન્ય. તો બચી કોની, માત્ર ને માત્ર પોઝિટ્રોનની. તો છે કાઇનેટિક એનર્જી ઓફ પોઝિટ્રોન. તો એ લગભગ ક્યુ મૂલ્ય જેટલું જ છે. તો આ આપણો આન્સર થઈ જાય કે ભાઈ મોટા ભાગની જે ક્યુ મૂલ્યમાંથી મોટા ભાગની ઉર્જા છે કોણ મેળવી જાય છે, પોઝિટ્રોન મેળવી જાય છે. તો સૌથી અગત્યનું આપણે કયું સૂત્ર યાદ રાખવાનું છે મિત્રો, આ જે સૂત્ર છે ક્યુ મૂલ્યનું, એ સૂત્ર આપણે ખાસ યાદ રાખીશું. ઓકે, પોઝિટ્રોનના ઉત્સર્જનમાં ક્યુ મૂલ્યનું સૂત્ર આપણે યાદ રાખીશું. ચાલો બીજી આપણે વાત કરીએ ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની, એટલે કે બીટા માઇનસની. જુઓ સ્વાધ્યાયનો દાખલા નંબર 13.14 આપ્યું છે આપણને કે નિયોનના ન્યુક્લિયસ અથવા નિયોનનું ન્યુક્લિયસ એ બીટા માઇનસ ઉત્સર્જન દ્વારા ક્ષય પામે છે. એટલે નિયોનનું ન્યુક્લિયસ છે એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, બીટા માઇનસનું. તો આપણને કીધું છે કે બીટા ક્ષયનું સમીકરણ લખો. બીટા ક્ષય એટલે તમારે સમજવાનું કે બીટા માઇનસ જ હોય. તમને કીધું હોય કે પોઝિટ્રોનનું ઉત્સર્જન તો જ પોઝિટ્રોન, નહીતર આપણે લઈશું ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. તો બીટા માઇનસ ક્ષયનું સમીકરણ લખો. અને કીધું છે કે ઉત્સર્જન પામેલા ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા પણ શોધો. મહત્તમ ગતિ ઉર્જા શોધવાની છે. નિયોનના પરમાણુનું દળ આપેલું છે, સોડિયમ માટે પણ આપેલું છે એટોમિક માસ યુનિટમાં, બરાબર. તો સૌથી પહેલા આપણને બીટા ક્ષય કીધો છે, તો અહીંયા તમારી સરળતા માટે લખી દઉં બીટા માઇનસ ક્ષયનું સમીકરણ લખી શકાય કે ભાઈ નિયોન છે 10 નિયોન 23 જે આપણે આપેલું છે, અને એમાંથી એક ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય તો -1e0. ભાઈ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય તો પરમાણુ ક્રમાંકમાં 1 નો વધારો થાય, તો 10 માંથી 11. ખ્યાલ આવ્યો? જુઓ અહીંયા 10 છે, અહીંયા 11 -1 ફરીથી 10 થઈ જાય. સેડનું સંરક્ષણ થાય છે, એના મૂલ્યમાં કોઈ ચેન્જ નથી, 23 ના 23. અને ઇલેક્ટ્રોનની સાથે એન્ટી ન્યુટ્રિનો ઉત્સર્જાય. આટલી વસ્તુ ક્લિયર છે તમને? ચાલો, તો આ થયું ક્ષયનું સમીકરણ. હવે આપણને કીધું છે કે ઉત્સર્જન પામેલો જે ઇલેક્ટ્રોન છે એની મહત્તમ ગતિ ઉર્જા શોધો. ભાઈ ગતિ ઉર્જા શોધવા માટે આપણે શું કરવું પડે? સૌથી પહેલા ક્યુ મૂલ્ય શોધવું પડે. ક્લિયર? તો આપેલી પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય એટલે કે વિમુક્ત થતી ઉર્જા, ઉત્પન્ન થતી ઉર્જા Q = ડેલ્ટા mc². કોમન સૂત્ર છે. ડેલ્ટા m એટલે શું? પ્રક્રિયકનું દળ માઇનસ નિપજનું દળ. પણ અહીંયા આપણને ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની વાત કરીએ છીએ, તો ફરીથી ઇલેક્ટ્રોનના દળને ધ્યાનમાં લઈશું ભાઈ. ખ્યાલ આવે છે? ઓકે, તો જુઓ કે નિયોન છે તો નિયોનના પરમાણુનું દળ લખ્યું, એની અંદર કેટલા ઇલેક્ટ્રોન? 10 ઇલેક્ટ્રોન. તો એને બાદ કરી દીધા, 10 ઇલેક્ટ્રોનનું દળ બાદ કરી દીધું, તો મળી ગયું ન્યુક્લિયસનું દળ. તો આ થયું પ્રક્રિયકનું દળ માઇનસ. હવે નિપજમાં આવો. નિપજમાં કોણ છે? સોડિયમ. તો સોડિયમના પરમાણુનું દળ છે, એની અંદર કેટલા ઇલેક્ટ્રોન? 11 ઇલેક્ટ્રોન. તો એમાંથી 11 ઇલેક્ટ્રોનનું દળ બાદ કરી દીધું, તો આપણને મળી ગયું સોડિયમના ન્યુક્લિયસનું દળ. અને પછી ઇલેક્ટ્રોનનું દળ તો છે જ, આ ઇલેક્ટ્રોનનું દળ અહીંયા લખી દીધું. તો દળ ક્ષતિ લખાઈ ગઈ × c². ક્લિયર છે? ઓકે. અને હવે તમે આનું સાદુરૂપ આપશો તો જુઓ -11 ટાઈમ ઇલેક્ટ્રોનનું દળ વત્તા 1 વાર, તો કેટલું થયું? -10 વખત થયું ઇલેક્ટ્રોનનું દળ. અને આ માઇનસ અંદર જાય તો કેવા થાય? +10 વખત થયું. એ +10 વખત ને આ -10 વખત 0. તો વધ્યું શું? નિયોનના ન્યુક્લિયસનું દળ વધ્યું, અને સોડિયમ છે એના ન્યુક્લિયસનું દળ વધ્યું, અથવા પરમાણુનું દળ છે. ક્લિયર? ઇલેક્ટ્રોનના દળ બાદ કર્યા પછી આપણને આ મળી જાય છે × c². તો આ સૂત્રને પણ આપણે યાદ રાખવાનું કીધેલું થિયરીમાં, પણ જો યાદ નથી તો આપણે પ્રોસેસ કરીને દર્શાવ્યું કે કઈ રીતે હોય છે.
ક્લિયર? તો જ્યારે પણ બીટા માઇનસ એટલે કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે ત્યારે આ સૂત્ર લાગુ પાડીશું. આવું જ સૂત્ર કોના માટે લાગુ પાડેલું તો આપણે યાદ કરો, ઇલેક્ટ્રોન કેપ્ચર માટે. ક્લિયર? એના માટે પણ આ જ છે ક્યુ મૂલ્ય ગણવા માટેનું સૂત્ર. ચાલો, નિયમના પરમાણુનું દળ છે, મૂકી દો કિંમત. સોડિયમ માટે પણ છે, મૂકી દો કિંમત. અને એક એટોમિક માસ યુનિટ જે કોમન નીકળે ઇન્ટુ c² કરો તો એને સમતુલ્ય ઉર્જા તો છે જ આપણી પાસે 931.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ગણતરી કરતા તમને અંતિમ જવાબ મળશે ક્યુ મૂલ્યનો 4.374 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર? ઇઝી છે આ વસ્તુ. માત્ર ફરક શું, ધ્યાન શું રાખવાનું છે કે ઇલેક્ટ્રોનનું જ્યારે ઉત્સર્જન લઈએ એ પોઝિટ્રોન હોય કે ઇલેક્ટ્રોન હોય ત્યારે આપણે એના દળને કાઉન્ટ કરીશું, એને આપણે માઇન્ડમાં રાખવાનું છે. તો ક્યુ મૂલ્ય તમને મળી ગયું છે. ઓકે, ફરીથી જુઓ, ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા શોધવાની કીધી છે. તો તમે અહીંયા આવો કે ભાઈ આ જે પ્રક્રિયા છે એમાં નિપજોમાં સોડિયમ તત્વ છે એ કેવું હશે? ભારે હશે. કોની સરખામણીએ? ઇલેક્ટ્રોન અને એન્ટી ન્યુટ્રિનોની સરખામણીએ. જો એ ભારે હોય તો એનો વેગ લગભગ કેવો હોય? શૂન્ય હોય. આ તો સ્થિર જ છે. પ્રક્રિયક જે છે નિયોન એ તો સ્થિર જ છે. આ પણ સ્થિર, આ પણ લગભગ સ્થિર, એટલે કે વેગ લગભગ શૂન્ય, તો એની ગતિ ઉર્જા પણ શૂન્ય, આની પણ શૂન્ય. એન્ટી ન્યુટ્રિનો દળમાં ઘણા હળવા, એનું દળ લગભગ શૂન્ય, જેવું આપણે અહીંયા કીધું ન્યુટ્રિનો માટે. ન્યુટ્રિનો ખૂબ જ હળવા છે, લગભગ એનું દળ શૂન્ય છે. એવી રીતે એન્ટી ન્યુટ્રિનો પણ હળવા જ છે, એનું દળ પણ કેવું હોય? લગભગ શૂન્ય જ હોય. તો ગતિ ઉર્જા લગભગ શૂન્ય લઈ શકીએ. થોડી ઘણી હોય પણ લગભગ તો શૂન્યની નજીક જ ને. ઓકે, તો જે પણ કઈ ગતિ ઉર્જા મળે છે કોને મળે છે? માત્ર ઇલેક્ટ્રોનને. તો આ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા હશે કેટલી? તો કે લગભગ આ ક્યુ મૂલ્ય જેટલી જ હશે. ખ્યાલ આવે છે? એટલે જ લખ્યું છે કે ઇલેક્ટ્રોન અને એન્ટી ન્યુટ્રિનોની સરખામણીએ સોડિયમનું ન્યુક્લિયસ તો ભારે છે અને એની ગતિ ઉર્જા તો કેવી હોવાની? શૂન્ય હોવાની, કેમ કે એનું જે વેગ છે એ લગભગ શૂન્ય હશે. અને સાથે સાથે એન્ટી ન્યુટ્રિનો ખૂબ હળવા છે, એનું દળ લગભગ શૂન્ય હોય તો એની ગતિ ઉર્જા પણ શૂન્ય થાય. તો આની ગતિ ઉર્જા તો શૂન્ય છે જ, આની પણ શૂન્ય, આની પણ શૂન્ય. તો વધી કોની? ઇલેક્ટ્રોનની વધી. તો જે પણ પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય છે શું દર્શાવે? તો કે આપેલી જે પ્રક્રિયા છે એમાં ગતિ ઉર્જાનો ફેરફાર, અને ગતિ ઉર્જાનો ફેરફાર જ્યારે તમે લો તો નિપજોની ગતિ ઉર્જા માઇનસ પ્રક્રિયકોની ગતિ ઉર્જા, અને નિપજોની ગતિ ઉર્જામાં તો આ બંનેની શૂન્ય છે, સોડિયમ અને એન્ટી ન્યુટ્રિનોની, તો વધે છે માત્ર ઇલેક્ટ્રોનની. તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા માઇનસ પ્રક્રિયકની, પણ પ્રક્રિયક તો સ્થિર છે તો એની ગતિ ઉર્જા પણ શૂન્ય. તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કોના જેટલી થઈ ગઈ? પ્રક્રિયાના ક્યુ મૂલ્ય જેટલી, અને ક્યુ મૂલ્ય છે 4.374 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર? તો આ બંને છે એ આપણા જવાબ થઈ ગયા કે આપણને પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય પણ કીધું અને ઉત્સર્જાતો જે ઇલેક્ટ્રોન છે એની મહત્તમ ગતિ ઉર્જા પણ કીધી છે. ઓકે, તો ફરીથી તમને મિત્રો યાદ અપાવી દઉં કે જ્યારે પણ આપણે ઇલેક્ટ્રોન પ્લસ એટલે કે પોઝિટ્રોનની વાત કરીએ ત્યારે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય આ સૂત્રથી આપીશું આપણે. ક્લિયર? આ તો આપણને ખ્યાલ જ છે, પણ આપણે ઇલેક્ટ્રોનનું દળ છે 2 ટાઈમ ઇલેક્ટ્રોનનું દળ બાદ કરીશું. આને આપણે ધ્યાનમાં રાખીશું. અને સેમ ટુ સેમ અહીંયા જો વાત કરીએ કે ભાઈ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે બીટા માઇનસ, તો અહીંયા છે ક્યુ મૂલ્ય આ સૂત્રથી અપાશે. અહીંયા ઇલેક્ટ્રોનના દળને આપણે ધ્યાનમાં નથી લેતા, લઈએ છીએ પણ એ કેન્સલ થઈ જાય છે. લઈએ તો છીએ જ પણ કેન્સલ થઈ જાય. અહીંયા ઇલેક્ટ્રોનનું દળ આવતું નથી, એટલે તમે એ રીતે પણ યાદ રાખી શકો. ઓકે, તો ખાસ આની નોંધ તમે કરી રાખજો અને હવે તમે આ નોટ્સમાં કોપી કરી લો. ચાલો મિત્રો, આલ્ફા ક્ષય અને બીટા ક્ષયના દાખલાઓની વાત કર્યા પછી હવે આપણે વાત કરવી છે ગામા ક્ષયના દાખલા વિશે. અને એક દાખલો આપણને આપેલો છે, સ્વાધ્યાયનો દાખલા નંબર 13.29. શું કહે છે જોઈએ મિત્રો. આકૃતિ આપણને આપેલી છે અને કીધું છે કે આકૃતિમાં દર્શાવેલ ક્ષય પ્રક્રિયામાં બીટા કણોની મહત્તમ ગતિ ઉર્જા શોધો અને ગામા ક્ષયની વિકિરણ આવૃત્તિઓ શોધો. તમે જોઈ શકો છો આકૃતિમાં કે તમને ગોલ્ડનું ન્યુક્લિયસ આપેલું છે, બરાબર, અને ગોલ્ડના ન્યુક્લિયસમાંથી બીટા કણો ઉત્સર્જાય છે. એક વખત બીટા 1 ઉત્સર્જાય છે, ક્લિયર, અને બીજા કિસ્સામાં છે બીટા 2 ઉત્સર્જાય છે. એટલે બે પ્રકારે છે એ બીટા કણોનું ઉત્સર્જન થાય છે. જ્યારે બીટા 1 કણોનું ઉત્સર્જન થાય ત્યારે આપણને કોનું ન્યુક્લિયસ મળે છે ભાઈ? તો કે મર્ક્યુરીનું ન્યુક્લિયસ મળે છે, બરાબર. અને એ મર્ક્યુરીનું ન્યુક્લિયસ છે પોતાની ઉત્તેજિત અવસ્થામાં હોય. ઉત્તેજિત અવસ્થામાંથી એ ક્યાં આવે છે?
ધરા અવસ્થામાં કયા વિકિરણોનું ઉત્સર્જન કરીને? ગામા વિકિરણો, પણ અહીંયા આપણને આપેલું છે ગામા 1 વિકિરણ. ક્લિયર? અને એવી જ રીતે જ્યારે બીટા 2 કણોનું ઉત્સર્જન થાય ત્યારે એ આવે છે E2 સ્ટેટમાં, એનર્જી લેવલ E2, અને ત્યાંથી એ ગામા 2 વિકિરણનું ઉત્સર્જન કરીને પોતાની ધરા અવસ્થામાં આવે છે. આ વાત આપણે ઓલરેડી કરેલી છે કે ભાઈ જે તે ન્યુક્લિયસ છે એમાંથી આલ્ફા કે બીટા કણોનું ઉત્સર્જન થાય ત્યારે જે જનિત ન્યુક્લિયસ છે અને નિપજનું જે ન્યુક્લિયસ છે એ પોતાની કેવી અવસ્થામાં હોય? ઉત્તેજિત અવસ્થામાં હોય, અને ઉત્તેજિત અવસ્થામાંથી પોતાની ધરા અવસ્થામાં અથવા નીચેના કોઈ ઉર્જા સ્તરમાં આવવા માટે ગામા વિકિરણોનું ઉત્સર્જન કરે છે. અને તમને આપ્યું છે, જુઓ, ગામા 1, ગામા 2, ગામા 3. ક્લિયર? એટલે ગોલ્ડના ન્યુક્લિયસમાંથી મર્ક્યુરીનું ન્યુક્લિયસ બને, એની ધરા અવસ્થામાં એ મર્ક્યુરીનું ન્યુક્લિયસ આવે ત્યાં સુધીમાં એ 3 ગામા વિકિરણોનું ઉત્સર્જન કરી શકે છે. અને પરિસ્થિતિ આપણને આપેલી છે. જે મર્ક્યુરીનું જે ન્યુક્લિયસ છે એના જે ઉર્જા સ્તરો છે એની ઉર્જા પણ આપણને આપેલી છે મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટમાં. આ બધી જ વસ્તુ ધ્યાનમાં રાખો. અહીંયા આપણને ન્યુક્લિયસના દળો પણ આપી દીધેલા છે, મર્ક્યુરીના ન્યુક્લિયસનું દળ, અને અહીંયા મર્ક્યુરીના ન્યુક્લિયસનું છે, અને અહીંયા ગોલ્ડના ન્યુક્લિયસનું. તો આપણને સૌથી પહેલી આપણે વાત કરીએ કે જે ગામા ક્ષય થાય છે એના વિકિરણની આવૃત્તિઓ. મિત્રો અહીંયા 3 ગામા ક્ષય છે, તો આપણે 3 વખત આવૃત્તિઓ શોધવી પડશે, અને F1, F2 અને F3 આપણે નામ આપી દઈએ. આપણી પાસે જુઓ ઉર્જાનો તફાવત છે. ધારી લો કે ત્રણેય ઉર્જા સ્તરને હું E1, E2 અને E3 કહી દઉં તો ઉર્જા સ્તરોનો તફાવત મળી જાય. ઓકે, ઉર્જા સ્તરોનો તફાવત અને આવૃત્તિ કઈ રીતે રિલેટેડ છે યાદ કરો. યસ, આ સૂત્રથી કે કોઈ પણ વિકિરણ છે આપણી પાસે, અહીંયા ગામા વિકિરણ છે તો એની ઉર્જા કયા સૂત્રથી અપાય? આપણું આ કોમન સૂત્ર છે ડેલ્ટા E = HF. અને એના ઉપરથી આપણે આવૃત્તિ F ને કરતા બનાવીએ તો શું બની જાય? ડેલ્ટા E ના છેદમાં H બની જાય. જ્યાં ડેલ્ટા E શું છે? તો ડેલ્ટા E છે એ જે પણ બે ઉર્જા સ્તરોની આપણે વાત કરવી છે એ ઉર્જા સ્તરોનો ઉર્જાનો તફાવત છે. H શું છે? પ્લાન્ક અચળાંક. મિત્રો આપણે એનું મૂલ્ય ખૂબ સારી રીતે જાણીએ છીએ, 6.625 ગુણ્યા 10⁻³ જૂલ ઇન્ટુ સેકન્ડ. ક્લિયર છે આ વસ્તુ? ચાલો, તો આ સૂત્રના આધારે આપણે આગળ વધીએ. મિત્રો ગામા 1 વિકિરણની વાત કરીએ. ગામા 1 વિકિરણમાં કયા બે ઉર્જા સ્તરો સંકળાયેલા છે? જુઓ, ગામા 1 માં E3 અને E1 સંકળાયેલા છે, તો એની બાદબાકી લેવી પડે. તો જોઈ લો કે ગામા 1 વિકિરણની આવૃત્તિ એટલે E3 અને E1 જે ઉર્જા સ્તરો છે એમનો ઉર્જાનો તફાવત ભાગ્યા H. કિંમતો મૂકી દીધી છે. E3 ની ઉર્જા છે 1.088 અને E1 ની છે 0. પણ બંનેમાં મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટને કોમન કાઢીએ. મિલિયન માટે લખ્યા છે 10⁶, અને ઇલેક્ટ્રોન વોલ્ટને શામાં લઈ ગયા? આપણે જૂલમાં લઈ ગયા, તો એ જૂલમાં લઈ જવા માટે લખ્યું છે 1.6 ગુણ્યા 10⁻19 ભાગ્યા H તો છે જ 6.625 ગુણ્યા 10⁻34 જૂલ ઇન્ટુ સેકન્ડ. ભાગાકાર કરો મિત્રો એટલે તમારો આવૃત્તિનો જવાબ આવી જાય 2.626 ગુણ્યા 10⁻20 હર્ટ્ઝ. આવૃત્તિનો એકમ છે એ હર્ટ્ઝ છે. એટલે ગામા 1 વિકિરણની આવૃત્તિ મિત્રો અહીંયા આપણને મળી ગઈ. વાત કરીએ ગામા 2 વિકિરણની. ગામા 2 વિકિરણ માટે કયા બે ઉર્જા સ્તરો સંકળાયેલા છે? જુઓ, E2 અને E1, તો એ બંનેની ઉર્જાનો તફાવત લેવો પડશે, ઉર્જા સ્તરોનો તફાવત. તો F2 = E2 - E1, કેમ કે ગામા 2 છે E2 અને E1 સાથે સંકળાયેલું છે, ભાગ્યા H. E2 આપણને આપેલા છે 0.412 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, E1 આપણને આપેલું છે 0, અને જે મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ કોમન કાઢ્યા એને મિલિયનના 10⁶ અને ઇલેક્ટ્રોન વોલ્ટને જૂલમાં કન્વર્ટ કર્યા, ભાગ્યા પ્લાન્ક અચળાંક છે. ફરીથી તમે મિત્રો કિંમત મેળવો તો ગામા 2 વિકિરણની આવૃત્તિ છે એ આપણને મળી જાય છે 0.9943 ગુણ્યા 10⁻20 હર્ટ્ઝ. ક્લિયર થાય છે? બહુ ઈઝી છે, સૂત્ર જ યાદ રાખવાનું છે. ક્લિયર? વાત કરવી છે આપણે ગામા 3 ની. ગામા 3 કોની સાથે સંકળાયેલ છે? જુઓ તો E3 અને E2, તો કોનો તફાવત લેવો પડશે ઉર્જાના તફાવતમાં? તો એ ગામા 3 વિકિરણની આવૃત્તિ માટે જુઓ E3 અને E2 એ જે બે ઉર્જા સ્તરો છે E3 અને E2, કેમ કે ગામા 3 એની સાથે સંકળાયેલું છે તો એનો ઉર્જાનો તફાવત લીધો. તફાવત જુઓ 1.088 -412 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટમાં, તો એ તફાવત લઈ લીધો છે અને મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટને જૂલમાં કન્વર્ટ કર્યું. બરાબર છે? ભાગ્યા પ્લાન્ક અચળાંક તો કરવાનો જ છે, તો એ કરી દીધો છે. અને ગણતરી કર્યા પછી તમે જવાબ લાવશો તો એ જવાબ તમને મળશે 1.631 ગુણ્યા 10⁻20 હર્ટ્ઝ.
દરેકનો ઓર્ડર લગભગ સમાન છે 10⁻20 હર્ટ્ઝ, એટલે 3 જે ગામા વિકિરણો ઉત્સર્જાય છે એને આપણને આવૃત્તિ મળી ગઈ છે અને તમે જોઈ શકો કે આવૃત્તિ ઘણી વધારે છે 10⁻20 માં, એટલે ઉર્જા પણ ખૂબ વધારે છે અને આ વાત પણ આપણે મિત્રો કરેલી છે કે જ્યારે પણ ગામા વિકિરણોનું ઉત્સર્જન થાય છે ત્યારે એની ઉર્જા છે એ સૌથી વધારે છે. કેમ? કારણ કે એની તરંગ લંબાઈ સૌથી ટૂંકી છે. આખો જે વિદ્યુત ચુંબકીય વર્ણપટ છે આપણી પાસે એની અંદર ગામા વિકિરણોની તરંગ લંબાઈ સૌથી ટૂંકી છે, એનાથી ટૂંકી કોઈની નથી. ઓકે, અને તરંગ લંબાઈ સૌથી ટૂંકી છે તો ઉર્જા સૌથી વધારે છે. પણ અહીંયા આપણને આવૃત્તિ શોધવાની કીધેલી તો આપણે આવૃત્તિ મેળવી લીધી છે. ક્લિયર? ઉર્જા તો ઓલરેડી આપણને આકૃતિમાં જ આપેલી છે. ચાલો આપણે હવે વાત કરવી છે રકમ પરથી. તમે જુઓ મિત્રો, રકમ પરથી તમે જોઈ શકો કે ભાઈ આપેલી જે ક્ષય પ્રક્રિયા છે એમાં બીટા કણો ઉત્સર્જાય છે. કયા ન્યુક્લિયસમાંથી? તો કે જે ગોલ્ડનું ન્યુક્લિયસ છે એમાંથી. કોનું ઉત્સર્જન થાય છે? બીટા કણોનું ઉત્સર્જન થાય છે. કયું ન્યુક્લિયસ બને છે? તો ન્યુક્લિયસ બને છે ભાઈ મર્ક્યુરીનું. તો એ પ્રક્રિયાને આપણે લખી શકીએ ખરા? તો લખીએ. જુઓ, આપણી પાસે ગોલ્ડનું ન્યુક્લિયસ છે 79 છે, એ Z નું મૂલ્ય છે તો લખેલું છે 79 ગોલ્ડ 198 એટલે એનો પરમાણુ ભાર. એમાંથી એક બીટા કણ, યાદ કરો બીટા કણ એટલે ઇલેક્ટ્રોન જ લેવાનો, પોઝિટ્રોન હશે ત્યારે તમને કીધું હશે. બીટા કણનું ઉત્સર્જન થાય છે, ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. ભાઈ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય તો પરમાણુ ક્રમાંકમાં કેટલો વધારો કે ઘટાડો? યસ, એકનો વધારો થાય. 79 માંથી કેટલો થયો? 80 થયો. ખ્યાલ આવે છે? અને એના મૂલ્યમાં કોઈ ચેન્જીસ નથી. જુઓ, Z નું સંરક્ષણ થાય છે 79 આ બાજુ અને અહીંયા 80 - 1 79. ક્લિયર છે? અહીંયા 198 તો જમણી બાજુ પણ 198. ઓકે, એટલે એ પ્રક્રિયા ક્લિયર છે, આપણે સાચી છે. ઇલેક્ટ્રોનનું જ્યારે ઉત્સર્જન થાય ત્યારે એન્ટી ન્યુટ્રિનો પણ મળે મિત્રો, અને સાથે સાથે આપણને પ્રક્રિયાનું Q મૂલ્ય પણ મળે. ટૂંકમાં પ્રક્રિયામાં ઉર્જાનું ઉત્સર્જન પણ થાય. ઓકે, તો સૌથી પહેલા આપણે આ Q મૂલ્ય શોધી લઈએ. કેમ શોધી લઈએ? કારણ કે બીટા કણોની મહત્તમ ગતિ ઉર્જા જોઈએ છે. ભાઈ બીટા કણો તો નિપજમાં છે, એને ગતિ ઉર્જા ક્યાંથી મળશે? તો કે પ્રક્રિયાનું Q મૂલ્ય ગણીએ અને એ Q મૂલ્ય એ નિપજોને ગતિ ઉર્જાના સ્વરૂપમાં મળે. આ આપણે વાત કરેલી છે. ઓકે, તો આપણે સૌથી પહેલા શું ગણીએ? વિમુક્ત થતી ઉર્જા, ઉત્પન્ન થતી ઉર્જા ગણીએ. અને ઉત્પન્ન થતી ઉર્જા એટલે કે Q મૂલ્ય. તો Q મૂલ્ય મિત્રો હવે તમને જો યાદ હોય શોર્ટકટ, તો અહીંયા કોનું ઉત્સર્જન છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન છે, બીટા માઇનસ કણોનું. ભાઈ બીટા માઇનસ કણોનું ઉત્સર્જન હોય ત્યારે આપણે સીધી વાત કરી છે કે ભાઈ પ્રક્રિયકનું દળ માઇનસ નિપજનું દળ ઇન્ટુ c². અહીંયા આપણે 2 ટાઈમ માસ ઓફ ઇલેક્ટ્રોન બાદ નથી કરતા, એ આપણે કોના માટે કરીએ છીએ? પોઝિટ્રોન માટે કરીએ છીએ. અહીંયા માત્ર ઇલેક્ટ્રોન છે તો આ ટર્મ તમને ક્લિયર છે. આ વાત આપણે અગાઉ પણ કરેલી છે. બરાબર છે? અહીંયા ઇલેક્ટ્રોનનું દળ કેવું થઈ જશે? બધી બાજુથી કેન્સલ થઈ જાય, એટલે જે દળ ક્ષતિ લઈએ છીએ એમાં ઇલેક્ટ્રોનનું દળ નહીં આવે. હા, બીટા પ્લસ પોઝિટ્રોનનું ઉત્સર્જન હશે તો આવશે. ઓકે, પણ અહીંયા નથી તો આપણે આગળ વધીએ. તો ગોલ્ડના ન્યુક્લિયસનું દળ આપણને આપેલું છે ભાઈ રકમમાં, મર્ક્યુરીના ન્યુક્લિયસનું પણ આપેલું છે. તો બંને કિંમતો મૂકી દો અને બંનેમાં તમે જુઓ એટોમિક માસ યુનિટ છે મ્યુ, એ તો કોમન છે, એને બહાર કાઢો ઇન્ટુ c² કરો તો એને સમતુલ્ય ઉર્જા કેટલી હતી ભાઈ? 931.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. એ પણ ગુણી દીધું છે. તમે જવાબ લાવશો અંતિમ તો તમને Q મૂલ્યનો જવાબ મળી જશે 1.3720 995 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. આટલો આપણને Q મૂલ્યનો જવાબ મળે છે આ પ્રક્રિયામાં. ઓકે, પ્રક્રિયાનું Q મૂલ્ય બહુ ઈઝી છે, શોધી શકાય. ચાલો, પણ આપણને Q મૂલ્ય શામાં ઉપયોગી છે? તો કે આ બીટા કણોની મહત્તમ ગતિ ઉર્જા શોધવામાં. હવે તમે વિચારો કે ધારો કે બીટા 1 કણોનું ઉત્સર્જન લઉં, અહીંયા બીટા 1 કણોનું ઉત્સર્જન લઉં તો એમાં પ્રક્રિયામાં શું થશે? તો એ પ્રક્રિયામાં થાય છે શું? જુઓ તો કોનું ઉત્સર્જન થઈને ધરા અવસ્થામાં આવે છે? મર્ક્યુરીનું ન્યુક્લિયસ ગામા 1 વિકિરણોનું ઉત્સર્જન લઈને. તો આ જે પણ કઈ Q મૂલ્ય છે એ કોની વચ્ચે વહેંચાયેલું હશે? પ્રક્રિયાનું Q મૂલ્ય એટલે કે ઉર્જા કોની વચ્ચે વહેંચાયેલી હશે? તો કે એક તો મર્ક્યુરીના ન્યુક્લિયસની ગતિ ઉર્જા, કેમ કે મર્ક્યુરીનું ન્યુક્લિયસ આપણને મળે છે નિપજ તરીકે. બીજું તો કે બીટા 1 મળે છે. જુઓ, પહેલી આપણે બીટા 1 ની વાત કરી તો બીટા 1 પણ મળે છે. ક્લિયર? આપણને એન્ટી ન્યુટ્રિનો પણ મળે છે, પણ એની ગતિ ઉર્જા આપણે વાત કરેલી છે કે એનું દળ છે ખૂબ જ ઓછું છે, તો એની ગતિ ઉર્જાને ધ્યાનમાં ન લઈએ તો ચાલે. અને સાથે ગામા 1 વિકિરણ તો મળે જ છે. જુઓ, ગામા 1 વિકિરણ, બીટા 1 નું ઉત્સર્જન થાય ત્યારે ગામા 1 નું ઉત્સર્જન પણ થાય છે. સમજ આવે છે? એટલે
ક્યુ મૂલ્ય છે એ ટોટલ 4 કણો વચ્ચે વહેંચાયેલું છે, 4 ન્યુક્લિયસ વચ્ચે વહેંચાયેલું છે એવું પણ કહી શકાય. એક તો છે મર્ક્યુરીનું, બીજું છે β1 કણ પોતે એટલે કે ઇલેક્ટ્રોન, ગામા1 વિકિરણની પણ ઉર્જા એમાં જ આવી જાય મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટમાં, અને એન્ટી ન્યુટ્રિનો પણ એને આપણે ધ્યાનમાં લીધી નથી. તો મિત્રો અહીંયા તમે આ પ્રક્રિયાના ક્યુ મૂલ્ય કોની કોની વચ્ચે વહેંચાયેલું છે એનાથી ક્લિયર થઈ ગયા. હવે જુઓ, મર્ક્યુરીનું ન્યુક્લિયસ છે એ મર્ક્યુરીના ન્યુક્લિયસનું દળ કેવું હોય? વધારે હોય. કોની સરખામણીએ? ઇલેક્ટ્રોન અને એન્ટી ન્યુટ્રિનોની સરખામણીએ. એટલે એનો વેગ કેવો લઈ શકાય? લગભગ 0 લઈ શકાય. એનો વેગ કેવો લઈ શકાય? લગભગ 0 લઈ શકાય. તો એવા સંજોગોમાં આપણે એની જે ઉર્જા છે, ગતિ ઉર્જા, એને આપણે 0 કાઉન્ટ કરી શકીએ? યસ, કરી શકાય, લગભગ 0 હોય. આપણને કીધું છે β1 કણોની મહત્તમ ગતિ ઉર્જા. ઓકે, તો એ β1 કણોની મહત્તમ ગતિ ઉર્જા શોધવા માટે ક્યુ મૂલ્ય મૂકી દો 1.3720 અહીંયા મર્ક્યુરીની જે ગતિ ઉર્જા છે લગભગ 0 લીધી, β1 કણોની આપણને જોઈએ છે. અને ગામા1 ની ઉર્જા કેટલી? ખાસ જોજો, આ બંનેનો ઉર્જાનો તફાવત. ગામા1 એટલે E3 - E1, એની ઉર્જાની વાત કરું છું. ગામા1 ની ઉર્જા કેટલી? તો કે E3 - E1 1.088 - 0 1.088 એ લખેલું છે અહીંયા. ક્લિયર થાય છે? ઓકે. અને β1 કણોની ઉર્જા આપણને જોઈએ છે, કરતા બનાવો તો જવાબ તમને મળી જાય 0.2840995 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આ આપણને મળે છે β1 કણોની મહત્તમ ગતિ ઉર્જા. ક્લિયર છે? ઓકે, ચાલો એવી જ રીતે આપણે વાત કરીએ β2 કણો માટે. ભાઈ β2 કણો માટે આવો, જુઓ β2 કણોનું ઉત્સર્જન થાય પછી કયું વિકિરણ ઉત્સર્જાય? ગામા2 વિકિરણ. ખ્યાલ આવે છે? પછી છે મર્ક્યુરી પોતાની ધરા અવસ્થામાં આવે ગામા2 વિકિરણના ઉત્સર્જન પછી. તો ફરીથી પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય તો આ જ રહેવાનું, કેમ કે એમાં પણ બીટા કણ જ ઉત્સર્જાય છે, તો પ્રક્રિયા પણ આ રહેવાની. ક્યુ મૂલ્યનો જે આપણે જવાબ જોઈએ છે એ ક્યુ મૂલ્યનો જવાબ પણ આ જ રહેવાનો 1.3720 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. તો એ ક્યુ મૂલ્ય કોની વચ્ચે વહેંચાયેલું છે? ફરીથી એ જ વસ્તુ, નિપજ જે મળે છે એમના કણો વચ્ચે. તો કે મર્ક્યુરીના ન્યુક્લિયસની ગતિ ઉર્જા પ્લસ β2 કણની ગતિ ઉર્જા પ્લસ ગામા2 વિકિરણની ઉર્જા, ગતિ ઉર્જા નહીં કહેવાય એને ઉર્જા જ કહીશું આપણે, ગામા2 વિકિરણની ઉર્જા પ્લસ એન્ટી ન્યુટ્રિનોની, પણ ફરીથી એન્ટી ન્યુટ્રિનોનું દળ લગભગ 0, તો ગતિ ઉર્જાને આપણે લગભગ 0 લઈ શકીએ. ફરીથી અહીંયા આપણે વાત કરીએ કે ગામા2 વિકિરણ છે, સોરી β2 વિકિરણ છે, એ β2 વિકિરણની મહત્તમ ગતિ ઉર્જા માટે આપણે આને સ્થિર ધારી શકીએ. મર્ક્યુરીના ન્યુક્લિયસને સ્થિર ધારો તો વેગ 0, તો ઉર્જા પણ કેવી? 0 થઈ ગઈ. હવે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય મૂકી દો 1.3720 પ્લસ મર્ક્યુરીની ગતિ ઉર્જા 0 કીધી, પ્લસ β2 કણોની તો જોઈએ છે આપણને મહત્તમ ગતિ ઉર્જા, અને ગામા2 વિકિરણની ઉર્જા જુઓ તો ભાઈ, ગામા2 વિકિરણની ઉર્જા એટલે E2 - E1 0.412 - 0.412, તો 0.412 લખેલું છે. અને β2 કણોની ઉર્જા આપણને મળી જાય, બાદ બાકી કરો એટલે મળશે 0.9600995 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર થાય છે આ વસ્તુ? ઓકે, તો આ આપણને મળે છે β2 કણોની મહત્તમ ગતિ ઉર્જા. તો આ છે આપણા જવાબો. આ બધા જ આપણા જવાબો બને. તો મિત્રો ખાસ જ્યારે પણ તમે ગામા કણોની વાત કરતા હોય ત્યારે આ બાબતને આપણે ખાસ ધ્યાનમાં રાખીશું કે પ્રક્રિયાનું જે પણ કંઈ ક્યુ મૂલ્ય મળે છે એ નિપજના કણો વચ્ચે તો વહેંચાયેલું છે જ, પણ સાથે સાથે જે ગામા વિકિરણનું ઉત્સર્જન થાય છે એની ઉર્જા પણ એમાં સમાયેલી છે. આ બાબતને આપણે ધ્યાનમાં રાખીશું. શું ધ્યાનમાં રાખીશું? પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય એ નિપજના કણો વચ્ચે તો વહેંચાયેલું છે જ, એ તો છે જ, પણ ગામા વિકિરણની ઉર્જા પણ એમાં સમાયેલી છે. ઓકે, એટલે પરીક્ષામાં ભૂલ ન થાય એની ખાસ આપણે કાળજી લઈશું. એટલે ગામા વિકિરણનો પણ આપણે દાખલો મિત્રો અહીંયા પૂર્ણ કર્યો. હવે પછીનો જે આપણો સેશન આવશે, જે લેક્ચર આવશે, એની અંદર આપણે ન્યુક્લિયર પ્રક્રિયાઓ વિશે વાત કરવાના છીએ, અને એમાં આપણે ન્યુક્લિયર વિખંડન, ન્યુક્લિયર સંલયન પ્રક્રિયાઓ, ન્યુક્લિયર રિએક્ટર, આ તમામ વિશે આપણે વાત કરવાના છીએ. ઓકે, ત્યાં સુધી તમે આ કોપી કરી લો. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવી છે ન્યુક્લિયર ઉર્જા વિશે. બરાબર? તો એના માટે સૌથી પહેલા આપણે જોઈએ કે જ્યારે આપણે ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જા
અને પરમાણુ દળાંકનો આલેખ જોયેલો, એ તમારી જાણકારી માટે મેં આલેખ અહીંયા આપેલો છે. ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જા જે મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટમાં હોય અને પરમાણુ દળાંક અથવા પરમાણુ ભાર કેપિટલ એ બંનેનો આપણે આલેખ જોયેલો જુદા જુદા તત્વો માટે, બરાબર. તો એ આલેખ કંઈક આ પ્રમાણેનો હતો, તમને યાદ હશે. અને એની અંદર આપણે આયન એટલે કે લોખંડનું જે ન્યુક્લિયસ છે એના માટે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય છે એ સૌથી મહત્તમ છે એવી વાત આપણે કરેલી. અને એ પણ જોયેલું કે જે પણ ન્યુક્લિયસ છે કે જેના માટે એનું મૂલ્ય 30 થી લઈને 170 વચ્ચે છે, જેને આપણે વચગાળાના ન્યુક્લિયસ કીધા, એના માટે બંધન ઉર્જાનું મૂલ્ય લગભગ અચળ રહેશે. અને એ બંધન ઉર્જાનું મૂલ્ય 30 થી લઈને 170 જે ન્યુક્લિયસ માટે એના મૂલ્યો છે, એ ન્યુક્લિયસો માટે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય આપણે લગભગ કીધેલું અચળ છે, અને અચળ મૂલ્ય હતું 8 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલું, બરાબર. આ વચગાળાના મૂલ્યની વાત કરીએ છીએ, આ ઓલરેડી આપણે ડિસ્કસ કરેલું છે. આપણે હલકા ન્યુક્લિયસ માટે વાત કરીએ એટલે કે એનું મૂલ્ય 30 કરતા ઓછું છે, જોઈ શકો તમે પોર્શન. અને ભારે ન્યુક્લિયસ કે જેના માટે એનું મૂલ્ય 170 કરતા વધારે છે એના માટે પણ જુઓ તો એનું મૂલ્ય 30 કરતા ઓછું હોય એવા હલકા ન્યુક્લિયસ અને એનું મૂલ્ય 170 કરતા વધારે હોય એવા ભારે ન્યુક્લિયસ માટે બંધન ઉર્જાનું મૂલ્ય કેવું છે? ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય એ ઓછું છે, 8 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા ઓછું છે. એ પણ આપણે આલેખ પરથી ઇઝીલી જોઈ શકીએ, આ વાત પણ આપણે કરેલી છે. ક્લિયર? એટલે બંને વસ્તુ તમારા માઇન્ડસેટમાં ક્લિયર છે. તો મિત્રો આ જે ભારે ન્યુક્લિયસ છે અથવા હલકા ન્યુક્લિયસ છે એની અંદર કઈ કઈ પ્રોસેસ આપણે વિચારી શકીએ, તો ખાસ ધ્યાન રાખજો કે ધારી લો કે આપણી પાસે ભારે ન્યુક્લિયસ છે એટલે કે જેના માટે એનું મૂલ્ય 170 કરતા વધારે છે, એવા ભારે ન્યુક્લિયસનું વિખંડન થઈને વચગાળાના ન્યુક્લિયસ બને. વચગાળાના ન્યુક્લિયસ એટલે જેના માટે એનું મૂલ્ય 30 થી લઈને 170 ની વચ્ચે હોય એવા જો ન્યુક્લિયસ બને તો બંધન ઉર્જામાં શું થાય છે મિત્રો? ઘટાડો થાય છે. અને જો બંધન ઉર્જામાં ઘટાડો થાય તો એનો મતલબ કે શું થતું હશે? ઉર્જાનું ઉત્સર્જન થતું હશે. આ આપણા માટે અગત્યનું છે કે જો કોઈ ભારે ન્યુક્લિયસ છે, બરાબર, એ વિખંડન પામીને બે હલકા ન્યુક્લિયસ એટલે કે વચગાળાના ન્યુક્લિયસમાં વિભાજન પામે તો ઉર્જાનું ઉત્સર્જન થાય છે. અને આવી જે પ્રક્રિયાઓ છે એને કહેવામાં આવે છે મિત્રો ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા, અથવા એને ઇંગ્લિશમાં કહીએ તો ન્યુક્લિયર ફિશન પ્રોસેસ. ન્યુક્લિયર ફિશન પ્રોસેસ, બરાબર. ન્યુક્લિયર વિખંડન. કેમ વિખંડન? કારણ કે ભારે ન્યુક્લિયસને તોડીને બે વચગાળાના ન્યુક્લિયસ બનાવવા છે, જેના માટે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય વધી જાય છે એવા ન્યુક્લિયસો આપણને જોઈએ છે. તો એ પ્રક્રિયાને શું કહીશું આપણે? ન્યુક્લિયર વિખંડન. ક્લિયર? એનાથી ઉલટું વિચારો, હલકા ન્યુક્લિયસ માટે આવો. કોઈ પણ બે હલકા ન્યુક્લિયસ છે એ ન્યુક્લિયસો જો સંયોજાઈ જાય, ભેગા થઈ જાય અને ભેગા થઈને વચગાળાનું કોઈ ન્યુક્લિયસ બનાવે તો પણ બંધન ઉર્જામાં ઘટાડો થાય. અહીંયા પણ ઘટાડો થાય, અહીંયા પણ ઘટાડો થાય. બંને જગ્યાએ બંધન ઉર્જામાં શું થાય છે મિત્રો? ઘટાડો થાય. અને એ સંજોગોમાં પણ ઉર્જાનું તો ઉત્સર્જન જ થાય છે. અહીંયા પણ ઉર્જાનું ઉત્સર્જન છે, અહીંયા પણ છે, બરાબર. એટલે બંને કિસ્સામાં ઉર્જાનું ઉત્સર્જન થાય છે. તો જ્યારે પણ હલકા ન્યુક્લિયસ ભેગા થાય અને વચગાળાનું ન્યુક્લિયસ બનાવે ત્યારે શું થાય? ઉર્જાનું ઉત્સર્જન થાય. ફરીથી વચગાળાનું ન્યુક્લિયસ બને એટલે વચગાળાના ન્યુક્લિયસ માટે ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય કેવું થઈ જાય? વધી જાય. ઓકે. અને આવી પ્રક્રિયાને મિત્રો આપણે કહીશું ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા. શું કહીશું આપણે? ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા અથવા ન્યુક્લિયર ફ્યુઝન પ્રોસેસ. ન્યુક્લિયર ફ્યુઝન પ્રોસેસ. કેમ સંલયન? કારણ કે બે હલકા ન્યુક્લિયસ ભેગા થયા, ભેગા થવાની જે પ્રક્રિયા છે એને કહેવાય ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા. અને ભારે ન્યુક્લિયસમાંથી વિખંડન થઈને હલકા ન્યુક્લિયસ એટલે કે વચગાળાના ન્યુક્લિયસ બનવાની ઘટના એટલે એને આપણે કહીશું ન્યુક્લિયર વિખંડનની પ્રક્રિયા. આ વસ્તુ ક્લિયર છે? એટલે શોર્ટમાં સમજીએ કે ભાઈ ભારે ન્યુક્લિયસમાંથી વચગાળાના ન્યુક્લિયસ એટલે કે હલકા ન્યુક્લિયસ એટલે ન્યુક્લિયર વિખંડન. કેમ કે તોડવો પડે તો જ બે હલકા ન્યુક્લિયસ બને એટલે ન્યુક્લિયર વિખંડન. અને બે હલકા ન્યુક્લિયસને ભેગા કરીને વચગાળાનું ન્યુક્લિયસ બનાવવું અથવા ભારે ન્યુક્લિયસ બનાવવું તો એને કહીશું આપણે ન્યુક્લિયર સંલયન. ક્લિયર છે આ વસ્તુ? તો આ બંનેને આપણે યાદ રાખીશું. પણ કોમન વસ્તુ શું છે કે બંનેમાં ઉર્જાનું ઉત્સર્જન થાય છે અને ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય વધી જાય. ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય જેના માટે વધારે હોય એવા ન્યુક્લિયસોને આપણે કહી શકીએ કે એની સ્થિરતા વધારે છે. યાદ આવે છે? આ વાત આપણે કરી છે કે EBN નું મૂલ્ય જે ન્યુક્લિયસો માટે વધારે એની સ્થિરતા સૌથી વધારે. એ ન્યુક્લિયસની સ્થિરતાનું માપ છે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા એ. ઓકે, ચાલો. તો આ બેઝિક ડિટેલ હતી, વ્યાખ્યા, એ આપણે યાદ રાખીશું. ત્યારબાદ એમાં જ આગળ વધીએ મિત્રો કે આપણી પાસે જે સાદા ઉર્જાના સ્ત્રોતો છે જેને આપણે રાસાયણિક ઉર્જાના સ્ત્રોતો કહીએ, જેમ કે કોલસો છે અથવા પેટ્રોલિયમ છે,
બરાબર. કોલસો અને પેટ્રોલિયમ આજકાલના સમયમાં આપણે ઘણો એનો ઉપયોગ કરીએ છીએ, પહેલા પણ એનો થતો જ. બરાબર. તો એ જે ઉર્જાના સ્ત્રોતો છે એની અંદર મૂળભૂત બાબત કઈ છે, કોના કારણે ઉર્જા મળે છે? તો એ છે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાઓ. એની અંદર કેવી પ્રક્રિયાઓ થાય છે મિત્રો? ઉષ્માક્ષેપક, જે ઉર્જાનું ઉત્સર્જન કરે, ઉર્જા આપણને આપે એવી રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે, અને એટલા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ એની અંદર જે ઉર્જા ઉત્પન્ન થાય છે મિત્રો, ઉર્જા જે સંકળાયેલી છે એ કેટલા ક્રમની હોય છે? માત્ર ઇલેક્ટ્રોન વોલ્ટના ક્રમની હોય છે. ખ્યાલ આવ્યો? ઇલેક્ટ્રોન વોલ્ટના ક્રમની. પણ એની સામે જો આપણે ન્યુક્લિયર પ્રક્રિયા લઈએ, કોઈ પણ ન્યુક્લિયર પ્રક્રિયા એટલે કે રેડિયોએક્ટિવ તત્વોમાંથી આલ્ફા, બીટા, ગામા કે ન્યુટ્રોનનું ઉત્સર્જન આપણે લઈએ, તો એ ન્યુક્લિયર પ્રક્રિયામાં મુક્ત થતી એટલે કે ઉત્સર્જન પામતી ઉર્જા કેટલા ક્રમની છે? જુઓ, મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટના ક્રમની. ક્યાં ઇલેક્ટ્રોન વોલ્ટ ને ક્યાં મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. અને એટલે સાદા જે ઉર્જાના સ્ત્રોતો છે એના કરતા ન્યુક્લિયર જે સ્ત્રોત છે એમાં ઉર્જા વધારે છે. કેટલી વધારે છે? તો અહીંયા કીધું છે કે જો સમાન જથ્થાનું તમે દળ લઈ લો, તમે કોલસો કે પેટ્રોલિયમ એક સમાન દળનો લઈ લો, એટલા જ દળનો તમે ન્યુક્લિયર કોઈ પદાર્થ લઈ લો, ધારો કે રેડિયમ છે અથવા યુરેનિયમ છે, પોલોનિયમ છે, થોરિયમ છે, એવો પદાર્થ લઈ લો, તો ન્યુક્લિયર સ્ત્રોત એ રાસાયણિક સ્ત્રોત કરતા મિલિયન એટલે 10 લાખ અથવા 10⁶, બરાબર, એટલી વધુ ઉર્જા ઉત્પન્ન કરે. સાદો જે સ્ત્રોત છે રાસાયણિક સ્ત્રોત એના કરતા આ જે ન્યુક્લિયર સ્ત્રોત છે એ 10⁶ ગણી ઉર્જા વધારે ઉત્પન્ન કરે. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો ધારી લો કે 1 કિલોગ્રામ કોલસો છે એને તમે બાળો છો એટલે કે દહન કરો છો, તો કેટલી ઉર્જા મળે? 10⁷ જૂલ. આ પણ વધારે જ છે, ઓછી ન કહેવાય, 10⁷ જૂલ. પણ એની સામે તમે ધારી લો કે 1 કિલોગ્રામ યુરેનિયમ લઈ લો, ન્યુક્લિયર સ્ત્રોત લઈ લો, તો તમને વિખંડનની પ્રક્રિયાથી, કેમ કે યુરેનિયમ છે ભારે ન્યુક્લિયસ કહેવાય, ભારે ન્યુક્લિયસ, અને એના માટે આપણે વિખંડન લેવું પડે, ફિશન પ્રોસેસ. તો એ ફિશન પ્રોસેસથી આપણને કેટલી ઉર્જા મળે છે? 10⁻14 જૂલ. જુઓ, 10⁷ કરતા બમણું છે, 10⁻14. સમજાય છે? એટલે ન્યુક્લિયર સ્ત્રોત છે એ રાસાયણિક સ્ત્રોતની સરખામણી આપણને ખૂબ વધારે ઉર્જા આપે છે. ક્લિયર થયું આ વસ્તુ? ઓકે. આજ પોર્શનમાં, આજ સેક્શનમાં આપણે આગળ વધીએ તો આપણે વાત કરવી છે ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયાની અને ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયાની, અને એના આધારે આપણે ન્યુક્લિયર રિએક્ટર ભણવાના છીએ. ઓકે. ચાલો મિત્રો આગળ વધીએ. ત્યારબાદનો આપણો ટોપિક છે ન્યુક્લિયર વિખંડન. ઓકે. તો એ ન્યુક્લિયર વિખંડન આપણે ભણીએ એ પહેલા મિત્રો આપણે નૈસર્ગિક રેડિયો એક્ટિવિટીની આપણે વાત કરી લઈએ. આપણે જાણીએ છીએ કે કેટલાક ભારે તત્વો છે જેમ કે યુરેનિયમ, થોરિયમ, બરાબર, આ જે તત્વો છે એ ભારે તત્વોમાંથી આપમેળે અદ્રશ્ય વિકિરણોનું ઉત્સર્જન થાય છે, જેમ કે આલ્ફા, બીટા અને ગામા વિકિરણો. અને એ જે અદ્રશ્ય વિકિરણોનું ઉત્સર્જન થવાની ઘટના હતી મિત્રો, એને આપણે વાત કરેલી છે, એને કહેવામાં આવે છે નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી અથવા કુદરતી રેડિયો એક્ટિવિટી. એ પોતાને આપમેળે કરતા હોય છે. પણ આપણે બીજા કિસ્સામાં વિચારીએ કે જો એ ભારે ન્યુક્લિયસ ઉપર પ્રોટોન, ન્યુટ્રોન કે આલ્ફા કણોનો મારો ચલાવવામાં આવે મિત્રો, તો એ જે ન્યુક્લિયસ છે એ ન્યુક્લિયસનું શું થઈ જવાનું? વિખંડન થઈ જવાનું. અને એ જે વિખંડન થવાની ઘટના છે, પ્રક્રિયા છે, એને મિત્રો આપણે કહીએ કૃત્રિમ ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા. ફરીથી રિપીટ કરીએ કે ભારે ન્યુક્લિયસ છે એના પર આપણે પ્રોટોન, ન્યુટ્રોન કે આલ્ફા કણોનો મારો ચલાવીએ છીએ, આપણે બહારથી મારો ચલાવીએ છીએ, અને એ કારણથી એ જે ન્યુક્લિયસ છે, ભારે ન્યુક્લિયસ છે, એનું નાના નાના ટુકડાઓમાં વિભાજન થઈ જાય છે, અને જે વિખંડન થયું એ પ્રક્રિયાને આપણે કહીએ કૃત્રિમ ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા. કેમ કે એ પ્રક્રિયા આપણે કરેલી છે પ્રોટોન, ન્યુટ્રોન કે આલ્ફા કણોનો મારો ચલાવીને. ક્લિયર છે? ઓકે. એટલે બે પ્રકારની વિખંડન પ્રક્રિયાઓ થઈ શકે. એક છે કુદરતી રેડિયો એક્ટિવિટી કે જેના દ્વારા પણ ન્યુક્લિયસમાંથી સતત આલ્ફા, બીટા કે ગામા કણોનું ઉત્સર્જન થયા કરે અને ન્યુક્લિયસ છે એનો પરમાણુ દળ છે ધીમે ધીમે ઘટતું જાય. અથવા બીજા શબ્દોમાં, બીજી રીતે જો આપણે કહીએ કે ન્યુક્લિયસ છે એના પર જો તમે પ્રોટોન, ન્યુટ્રોન કે આલ્ફા કણોનો મારો ચલાવો તો પણ વિખંડન પ્રક્રિયા કરાવી શકાય. બરાબર. તો આપણે આજે કૃત્રિમ ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા છે એની વાત કરવાની છે આજે. બરાબર. અને આગળ વધીએ કે આપણે જાણતા હતા કે ભાઈ 1932માં જે ચેડવિક છે અને ન્યુટ્રોનની શોધ કરી દીધેલી. બરાબર. પણ ત્યારબાદ ફર્મી નામના વૈજ્ઞાનિકે એવું સૂચવ્યું કે ન્યુક્લિયસ ઉપર પ્રતાડન કરવા માટે એટલે કે અથડાવવા માટે જો ન્યુટ્રોનને લેવામાં આવે તો એ ન્યુટ્રોન એ સારામાં સારો
પ્રક્ષિપ્ત કણ બની શકે. શા માટે ન્યુટ્રોન સારામાં સારો પ્રક્ષિપ્ત કણ બની શકે? કારણ કે ન્યુટ્રોન કેવો છે? વિદ્યુતભાર વિહીન છે. અને ન્યુટ્રોનને કોના ઉપર અથડાવવાનો છે? જે તે પરમાણુના ન્યુક્લિયસ ઉપર. જે ભારે પરમાણુ છે એ ભારે પરમાણુના ન્યુક્લિયસ ઉપર, અને એ વિદ્યુતભાર વિહીન છે. તો જ્યારે એને ન્યુક્લિયસની અંદર દાખલ થવાનું આવશે ત્યારે એને કુલમ્બિયન અપાકર્ષણ બળનો અનુભવ થશે નહીં. કેમ કે જો પ્રોટોન હોય તો એક પ્રોટોન બીજા પ્રોટોન પર અપાકર્ષી બળ લગાવી શકે, કુલમ્બિયન અપાકર્ષી બળ. પણ આપણે તો કીધું ન્યુટ્રોન ઉપર વીજભાર જ નથી, અને વીજભાર ન હોય તો કુલમ્બિયન અપાકર્ષણ બળ લાગવાનો સવાલ જ નથી. અને એટલા માટે એ સારામાં સારો પ્રક્ષિપ્ત કણ છે. ક્લિયર થાય છે આ વસ્તુ? ઓકે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ઓટો હાન અને સ્ટ્રેસમેન નામના બે વૈજ્ઞાનિકોએ યુરેનિયમ 92, બરાબર, જેનો પરમાણુ ભાર છે 235, એના પર થર્મલ ન્યુટ્રોન એટલે કે અમુક ગતિ ઉર્જા ધરાવતા જે ન્યુટ્રોન છે, બરાબર, એનો મારો ચલાવ્યો. એ જે ન્યુટ્રોન હતા એની ઉર્જા લગભગ હતી 0.04 ઇલેક્ટ્રોન વોલ્ટ. આટલી ઉર્જાના જે ન્યુટ્રોન છે એને યુરેનિયમના ન્યુક્લિયસ ઉપર અથડાવ્યા, અને નિપજ તરીકે એને શું મળ્યું? તો કે એને 56 પરમાણુ ક્રમાંક ધરાવતું એક ન્યુક્લિયસ મળે છે. અને એણે એવું વિચાર્યું કે ભાઈ 92 પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોમાંથી 56 પરમાણુ ક્રમાંક ધરાવતું તત્વ કઈ રીતે મળી શકે? એવો એણે વિચાર કર્યો. તમે પણ વિચારો એવું કેમ બને? બરાબર, એમને એનો જવાબ નતો મળ્યો. પણ ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે આ જે ઘટના હતી કે ભાઈ થર્મલ ન્યુટ્રોન એ યુરેનિયમ ઉપર આપાત કરીએ તો કેમાં બેરિયમનું ન્યુક્લિયસ મળે છે? તો એની જે સમજૂતી છે મિત્રો એ આપેલી મિટનર અને ફ્રેશ નામના વૈજ્ઞાનિકોએ. એમણે શું કીધું? એમણે કીધું કે જ્યારે આ થર્મલ ન્યુટ્રોન છે એને તમે જ્યારે યુરેનિયમ ઉપર અથડાવો છો, આપાત કરો છો અથવા પ્રતાડિત કરો છો, ત્યારે એ યુરેનિયમનું ન્યુક્લિયસ છે એ સૌપ્રથમ ક્યાં જવાનું છે? તો કે એ ન્યુક્લિયસ પોતાની ઉત્તેજિત અવસ્થામાં આવી જાય છે. ક્યાં જતું રહે છે? ઉત્તેજિત અવસ્થામાં. એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ, બરાબર, આવશે. ઉત્તેજિત અવસ્થામાં ગયા પછી એ શું કરે છે? એ ન્યુક્લિયસનું લગભગ 2 એક સરખા ભાગમાં વિભાજન થઈ જાય છે. જે યુરેનિયમનું ન્યુક્લિયસ ઉત્તેજિત અવસ્થામાં ગયું એના 2 ટુકડાઓ થઈ જાય લગભગ એક સમાન ભાગમાં. ખ્યાલ આવે છે? અને એ પ્રક્રિયાની સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં ઉર્જા પણ આપણને મળે છે. એની પણ આપણે વાત કરવી છે, કેટલી ઉર્જા મળે છે. ક્લિયર? તો આપણા માટે ખાસ અગત્યનું છે કે જ્યારે થર્મલ ન્યુટ્રોન એ યુરેનિયમ પર આપાત થાય ત્યારે યુરેનિયમ પોતે પોતાની ઉત્તેજિત અવસ્થામાં જાય અને ત્યારબાદ છે એનું લગભગ 2 એક સરખા ભાગમાં, એક સરખા ન્યુક્લિયસમાં વિભાજન થાય અને આપણને પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળે છે. તો મિત્રો યુરેનિયમના વિખંડનમાં જે જુદી જુદી નિપજો મળે છે, જુદા જુદા જે નિપજ ન્યુક્લિયસો મળે છે એને આપણે વાત કરીએ તો જુઓ, આપણે વાત કરીએ મુજબ કે આપણી પાસે યુરેનિયમનું ન્યુક્લિયસ છે, બરાબર, એના પર ન્યુટ્રોન આપાત કર્યો. શા માટે ન્યુટ્રોન? કારણ કે વિદ્યુતભાર વિહીન છે. જો એ યુરેનિયમના ન્યુક્લિયસમાં દાખલ થઈ પણ જશે તો એના પર કોઈ પણ પ્રકારનું અપાકર્ષણ બળ લાગશે નહીં. એટલે આપણા માટે કામ ઈઝી છે. એટલા માટે યુરેનિયમના ન્યુક્લિયસ ઉપર ન્યુટ્રોનનો મારો કર્યો છે. જુઓ, એક ન્યુટ્રોન અહીંયા તમને દર્શાવેલો છે. તો થશે શું? યુરેનિયમ ક્યાં જવાનું? તો કે એ યુરેનિયમનું ન્યુક્લિયસ પોતાની ઉત્તેજિત અવસ્થામાં જાય. તો ઉત્તેજિત અવસ્થામાં જાય તો આપણને ન્યુક્લિયસ નવું મળે છે. જુઓ, 92 યુરેનિયમ 236, 235 માંથી 236. ખ્યાલ આવ્યો? એટલે તમે અહીંયા હું તમારી સમજ માટે ખાલી સ્ટાર કરું. સ્ટારનો મતલબ શું સમજવાનો તમારે? યુરેનિયમ છે પોતાની ઉત્તેજિત અવસ્થામાં છે. ક્લિયર? જુઓ, 92 પ્લસ 0, 92 Z નું સંરક્ષણ, 235 પ્લસ 1, 236. ઓકે, એનું પણ સંરક્ષણ થાય છે. યુરેનિયમ પોતાની ઉત્તેજિત અવસ્થામાં ગયું, ત્યારબાદ લગભગ 2 એક સમાન ભાગમાં વિભાજિત થાય છે. લગભગ જે ટુકડાઓ મળે છે એક સમાન. તમે જુઓ, 3 રીતે એનું વિભાજન થાય. ખાસ સમજજો, આ જે ઉત્તેજિત અવસ્થામાં છે એમાંથી વિભાજન જુઓ. એક મળે છે આપણને Z = 56 ધરાવતું તત્વ અને એક છે Z = 36 ધરાવતું તત્વ. અને સાથે સાથે 3 ન્યુટ્રોન પણ ઉત્સર્જાય છે મિત્રો. અને દરેક પ્રક્રિયામાં આપણે વાત કરી હતી એ મુજબ કે આપણને અમુક ઉર્જા પણ મળે છે, પુષ્કળ પ્રમાણમાં ઉર્જા પણ મુક્ત થાય છે. તો એ Q વેલ્યુ. ક્લિયર? બીજી એક પ્રક્રિયા છે એમાં તમે જુઓ મિત્રો, Z = 51 અને Z = 41 ધરાવતા 2 ન્યુક્લિયસો મળે છે. સાથે સાથે એની અંદર 4 ન્યુટ્રોનનું પણ ઉત્સર્જન થાય છે અને ઉર્જા તો આપણને મળવાની જ છે. અને ત્રીજી પ્રક્રિયામાં શું થાય છે? ત્રીજી રીતે જો વિખંડન થાય તો કે આપણને Z = 54 ધરાવતું તત્વ મળે, એનું ન્યુક્લિયસ મળે. સાથે સાથે 38 પરમાણુ ક્રમાંક ધરાવતું ન્યુક્લિયસ પણ મળે.
બે ન્યુટ્રોનનું પણ ઉત્સર્જન થાય અને સાથે સાથે પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય પણ આપણે શોધી શકીએ, ઉર્જા પણ મુક્ત થાય. એટલે ટૂંકમાં યુરેનિયમના ન્યુક્લિયસ ઉપર ન્યુટ્રોનનો મારો ચલાવો તો ઉત્તેજિત અવસ્થામાં ગયા પછી એ પોતાનામાંથી 3 રીતે નાના નાના તમને નિપજ ન્યુક્લિયસો આપે. સમજ આવે છે? આ દરેક પ્રક્રિયામાં યુરેનિયમમાંથી પહેલી, બીજી કે ત્રીજી પ્રક્રિયા દરેકમાં Z નું પણ સંરક્ષણ થશે, એનું પણ સંરક્ષણ થશે. એ હું તમારા ઉપર છોડું છું, શોધી લેજો. બરાબર? આ બધી જ Z નો સરવાળો કરો તો 92 થવો જોઈએ અને બધા જ એનો સરવાળો કરો તો 236 થવો જોઈએ. એ થઈ જશે. વાત આપણે કરીએ મિત્રો, આ જે નિપજ ન્યુક્લિયસો મળે છે, દરેકમાં 2 નિપજ ન્યુક્લિયસો છે. તે જે નિપજ ન્યુક્લિયસો છે એને આપણે કહીશું વિખંડન ટુકડાઓ. શું કહીશું મિત્રો? આપણે વિખંડન ટુકડાઓ. જે ન્યુટ્રોન મળે છે એને આપણે કહીશું વિખંડિત ન્યુટ્રોન. શું કહીશું? વિખંડિત ન્યુટ્રોન. અને જે આપણને ઉર્જા મળે છે મિત્રો એને આપણે કહીશું વિખંડન ઉર્જા. આ કઈ પ્રોસેસ છે? ફિશન પ્રોસેસ. કઈ છે? ફિશન પ્રોસેસ. ન્યુક્લિયર વિખંડન, ફિશન પ્રોસેસ. ઓકે, તમે મિત્રો એક માર્ક ખાસ કરો કે હું એક ન્યુટ્રોન આપાત કરું છું અને મને મળે છે કેટલા? ક્યાં તો 3 મળે છે, અથવા તો 4 મળે છે, અથવા તો 2 મળે છે. સમજ આવે છે? હું જે પણ ન્યુટ્રોન અહીંયા આપાત કરું છું, એક ન્યુટ્રોન છે તો એના 2 ગણા, 3 ગણા અથવા 4 ગણા ન્યુટ્રોન મને પાછા મળે છે. તો બહુ સારી વાત છે. એ ન્યુટ્રોનનો ઉપયોગ ફરીથી હું કરી શકું યુરેનિયમ ઉપર આપાત કરવા માટે. યસ, આપણું કામ થઈ જાય. એક જ ન્યુટ્રોનની મદદથી આપણને ઘણા બધા ન્યુટ્રોન મળે છે. ક્લિયર થાય છે? આની વાત આપણે અલગ થિયરીમાં કરવાના છીએ, પણ તમારી જાણ માટે અત્યારે તમને કહી રાખું જેથી તમને પછીથી યાદ આવે. ઓકે, એટલે એક ન્યુટ્રોનના ભોગે આપણને 2, 3 કે 4 ન્યુટ્રોન મળે છે તો ખૂબ સારી વાત છે. એ બધા ન્યુટ્રોનનો ઉપયોગ ફરીથી આપણે યુરેનિયમ ઉપર આપાત કરવામાં કરી શકીએ. ઓકે, એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ. પણ યાદ રાખો કે આ જે ટુકડાઓ છે વિખંડન ટુકડાઓ છે, ન્યુટ્રોન છે વિખંડિત ન્યુટ્રોન છે, અને જે ઉર્જા મળે છે ક્યુ મૂલ્ય એને આપણે કહીશું વિખંડન ઉર્જા. તો મિત્રો આ જે વિખંડન ટુકડાઓ મળે છે એ વિખંડન ટુકડાઓ પોતે પણ રેડિયો એક્ટિવ છે. આ વાત આપણે કરેલી છે, ખ્યાલ આવ્યો? ઓકે, તો એ રેડિયો એક્ટિવ ન્યુક્લિયસો છે ને ભાઈ, રેડિયો એક્ટિવ ન્યુક્લિયસો હોય તો એ રેડિયો એક્ટિવ ન્યુક્લિયસો પોતાનામાંથી કોનું ઉત્સર્જન કરે છે? તો કે બીટા કણોનું ઉત્સર્જન કરે છે અને ત્યારબાદ એ પોતાની સ્થાયી અવસ્થામાં આવે છે. ઓકે, અને બીજી એક અગત્યની વાત મિત્રો કે જે પણ આ વિખંડન ટુકડાઓ મળે છે એ વિખંડન ટુકડાઓ માટે જો તમે પરમાણુ ક્રમાંક જોશો તો એ મોટા ભાગે છે એ 36 થી 56 વચ્ચે હોય. તમે અહીંયા જુઓ, અહીંયા 56 છે, 36 છે, એમની વચ્ચે જ છે. ઝેડના મૂલ્યો આટલા હોય અને પરમાણુ ભારના મૂલ્યો જ્યારે લ્યો મિત્રો ત્યારે લગભગ તમને મળે છે 95 થી 140 વચ્ચે. એ પણ તમે જોઈ શકો. અહીંયા 144 છે પણ એ તો રેર કેસમાં એવું હોઈ શકે, બાકી મોટા ભાગે છે એ 95 થી 140 વચ્ચે હોવાની સંભાવના કેવી છે? મહત્તમ છે. તો આને આપણે પણ યાદ રાખીશું કે ભાઈ જે પણ વિખંડન ટુકડાઓ છે એના ઝેડનું મૂલ્ય 36 થી 56 વચ્ચે અને પરમાણુ ભાર એનું મૂલ્ય 95 થી 140 ની વચ્ચે મળવાની સંભાવના મહત્તમ છે. ક્લિયર? તો આ હતી વિખંડન પ્રોસેસ. કોની મદદથી મિત્રો કર્યું આપણે? ન્યુટ્રોનની મદદથી. ક્લિયર? ઈઝી છે, પણ આને યાદ રાખવી પડશે. પરીક્ષામાં જો પૂછાય તો તમારે યાદ રાખીને લખવું પડે. આગળ વધીએ મિત્રો. વાત કરીએ આપણે વિખંડન ઉર્જાની. ન્યુટ્રોનની મેં તમને કરી દીધી કે એક ન્યુટ્રોનના ભોગે વધારે ન્યુટ્રોન મળે છે. એની વાત આપણે આગળ પણ કરીએ છીએ. વાત કરીએ વિખંડન ઉર્જાની. એ કેટલી હોય? તો એ મિત્રો હોય છે એક ન્યુક્લિયસ દીઠ 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. ધ્યાન આપજો, એક ન્યુક્લિયસ દીઠ 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ઘણી વધારે ઉર્જા થઈ મિત્રો, ઘણી પ્રચંડ થઈ. અમે લખ્યું પણ છે કે આટલી ઉર્જા છે એ મળે છે જે ઘણી પ્રચંડ છે. બરાબર? અને એ ઉર્જા કોને મળવાની ભાઈ? આપણે આગળ પણ વાત કરી છે. આ જે નિપજના ન્યુક્લિયસ અને આ જે ન્યુટ્રોન છે એને મળવાની, ટૂંકમાં નિપજના કણોને ગતિ ઉર્જાના સ્વરૂપમાં મળવાની. આ વાત આપણે કરેલી છે આલ્ફા બીટા કણોનું જ્યારે ઉત્સર્જન લીધેલું ત્યારે. યાદ કરો. બરાબર? એટલે એ ક્યુ મૂલ્ય જે પણ ઉર્જા ઉત્પન્ન થાય છે 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, એ નિપજના જે કણો મળે છે ન્યુટ્રોન અથવા જે નાના ન્યુક્લિયસો મળે છે એને ગતિ ઉર્જાના સ્વરૂપમાં મળે. અને ત્યારબાદ એ જુદા જુદા ફોર્મેટમાં રૂપાંતરણ થાય અને છેલ્લે આપણને ઉષ્મા ઉર્જા સ્વરૂપે મળે. ક્લિયર? તો આજે વિખંડન પ્રક્રિયાની આપણે વાત કરી મિત્રો, એ 2 પ્રકારે થાય. એ બંને પ્રકાર મેં અહીંયા લખ્યા છે. એક છે નિયંત્રિત વિખંડન પ્રક્રિયા, જેના ઉપર આપણો કંટ્રોલ હોય, નિયંત્રણ હોય, નિયંત્રિત વિખંડન પ્રક્રિયા. અને જરા એ ન્યુક્લિયર વિખંડનની પ્રક્રિયા ઉપર આપણું નિયંત્રણ હોય ત્યારે એ જે ઉર્જા ઉત્પન્ન થાય છે એ ઉર્જા આપણને
વિદ્યુત ઉર્જાના સ્વરૂપમાં મળી શકે અથવા આપણે નિયંત્રિત વિખંડન પ્રક્રિયાનો ઉપયોગ કરીને આપણે વિદ્યુત ઉર્જા મેળવી શકીએ. ક્લિયર. બીજી છે અનિયંત્રિત વિખંડન પ્રક્રિયા. અનિયંત્રિત વિખંડન પ્રક્રિયા એટલે જેના ઉપર આપણું નિયંત્રણ હોતું નથી. અને નિયંત્રણ જો ન હોય મિત્રો તો એવા સંજોગોમાં એનો ઉપયોગ છે પરમાણુ બોમ્બની બનાવટમાં થાય છે. અને તમે પરમાણુ બોમ્બ વિશે જાણો છો, જે અમેરિકા છે બરાબર, એને જાપાનના 2 શહેરો ઉપર જે પરમાણુ બોમ્બ નાખ્યા એની અસર તમને ખ્યાલ જ છે. એટલે જો તમે વિખંડન પ્રક્રિયા છે અનિયંત્રિત રીતે કરો તો પછી છે એ તકલીફ વાળું, એનો ઉપયોગ છે પરમાણુ બોમ્બની બનાવટમાં થાય અને એમાં તો પ્રચંડ ઉર્જા ઉત્પન્ન થાય. બરાબર, મોટા મોટા વિસ્તારોને તબાહ કરી દે. એટલે આપણે છે એનો ઉપયોગ છે એ નિયંત્રિત રીતે કરીએ તો આપણા માટે ખૂબ સારું છે, કેમ કે આપણે વિદ્યુત ઉર્જા એની અંદરથી મેળવી શકીએ. આ જે રેડિયો એક્ટિવ ન્યુક્લિયસો છે એની અંદરથી જ આપણને પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળી શકે, 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી એક ન્યુક્લિયસ દીઠ. એટલે એક ન્યુક્લિયસનું વિખંડન થાય તો 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. ઓકે, ચાલો આગળ વધીએ. તો આ જે ઉર્જા આપણને મળે છે 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, એ ખરેખર કઈ રીતે ગણી શકાય? તો એનું એક સિમ્પલ આપણે ઉદાહરણ લઈએ કે ધારી લો કે આપણી પાસે કોઈ ન્યુક્લિયસ છે અને એ ન્યુક્લિયસ માટે એનું મૂલ્ય કેપિટલ A પરમાણુ ભારનું મૂલ્ય 240 છે માની લો કે, અને એનું વિખંડન થઈને ધારી લો કે આપણને જે નિપજ ન્યુક્લિયસો મળે છે એના માટે એના મૂલ્યો 120 મળે છે. ટૂંકમાં 240 પરમાણુ દળ ધરાવતા ન્યુક્લિયસનું 2 ટુકડામાં વિભાજન થઈ ગયું. આપણે માની લો એક સમાન ટુકડા થઈ ગયા ધારણા માટે. ઓકે, તો તમે આજે એનું મૂલ્ય 240 છે જે ન્યુક્લિયસ માટે, એનું ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જા મિત્રો શોધો ને તો પેલો આપણા ગ્રાફ ભણેલા યાદ છે, એના ઉપરથી તમને 7.6 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. કેટલી? 7.6 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. પણ જ્યારે તમે નાના ન્યુક્લિયસ 120 પરમાણુ ભાર ધરાવતા ન્યુક્લિયસો માટે વાત કરો ત્યારે એના માટે ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જા કેટલી મળે છે? તો કે વધારે છે. વચગાળાના જે ન્યુક્લિયસ હતા એના માટે વધારે હતી, યાદ કરો. એના માટે મળે છે લગભગ 8.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. આના કરતા વધારે છે. જુઓ, ભારે ન્યુક્લિયસ માટે ઓછી છે અને હલકા ન્યુક્લિયસ એટલે કે વચગાળાના ન્યુક્લિયસ એના માટે કેવી છે? થોડીક વધારે છે. અને આ વાત આપણે ઓલરેડી કરેલી છે. તો તમે આ બંનેનો ડિફરન્સ લઈ શકો. 8.5 માંથી 7.6 કાઢો, બાદ કરો, 0.9 વધે. તો ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જામાં કેટલો વધારો થયો? ન્યુક્લિયન દીઠ બોલું છું, ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જામાં કેટલો વધારો થયો? એક્સ્ટ્રા કેટલી મળી? આ બંનેની બાદબાકી જેટલી 0.9 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. આ તો એક ન્યુક્લિયન દીઠ છે. આપણે કેટલા ન્યુક્લિયનની વાત કરીએ છીએ અહીંયા આપણા ઉદાહરણમાં? 240. તો મને બંધન ઉર્જા કેટલી મળે? બંધન ઉર્જામાં કુલ વધારો એટલે કે ખરેખર ક્યુ મૂલ્ય કેટલું મળે? તો આપણને સૂત્ર મિત્રો ખબર છે કે બંધન ઉર્જા અથવા ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જાની જો વાત કરીએ તો બંધન ઉર્જાના છેદમાં કેપિટલ A. આપણને ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જામાં વધારો મળ્યો 0.9. આ આપણને મળ્યું 0.9. એનું મૂલ્ય આપણે જાણીએ 240. તો બંધન ઉર્જા મળી જાય. તો કે બંધન ઉર્જાનો કુલ વધારો એટલે ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જા અને પરમાણુ ભાર એનો ગુણાકાર. તો ન્યુક્લિયન દીઠ બંધન ઉર્જામાં વધારો 0.9 છે. એનું મૂલ્ય કેટલું છે? 240 છે. ગુણાકાર કરી દો, 0.9 ગુણ્યા 240, તમને જવાબ મળી જશે 216 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. 216 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો અહીંયા આપણે એ જ તો વાત કરી કે ભાઈ 200 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા છે એ તમને એક ન્યુક્લિયસના વિખંડન દીઠ મળે. અને આપણે યાદ રાખીશું. ક્લિયર થાય છે? ઓકે, ઈઝી છે, પણ આ પ્રક્રિયા છે એને ખાસ તમે યાદ રાખજો. હવે આપણે આગળ વાત કરવી છે ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયાની, જેમાં આપણે વાત કરીશું કે આ એક ન્યુટ્રોનના ભોગે આપણને 2, 3 કે 4 ન્યુટ્રોન મળે છે એની વાત, અને એનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ ચર્ચા આપણે હવે કરીએ.